રાજપીપળા કોવિડ હોસ્પિટલ બાદ હવે જિલ્લાના તમામ તાલુકા મથકોએ પણ બબ્બે લેખે ઓક્સિજનની કુલ 8 ડ્યુરા ટેન્ક ફાળવાઈ. અંદાજે રૂપિયા 17 લાખના ખર્ચે જિલ્લાના ગરુડેશ્વર, દેડિયાપાડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેમજ તિલકવાડા, સાગબારા સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે ઓક્સિજન ટેન્કની સુવિધા ઉપલબ્ધ છે, જે તે વિસ્તારમાં ઘર આંગણે જ એક પછી એક આરોગ્યલક્ષી સુવિધા ઉપલબ્ધિની લક્ષ સિદ્ધિની દિશામાં જિલ્લાની આગેકૂચ સતત જારી. કોવિડ-19ની વૈશ્વિક મહામારીને અનુલક્ષીને નર્મદા જિલ્લામાં કોરોના સંક્રમણની પ્રવર્તમાન પરિસ્થિતિ ઉપરાંત કોરોનાની સંભવત આગામી ત્રીજી લહેરની લક્ષ્યમાં રાખીને તેમજ એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અંતર્ગત નર્મદા જિલ્લાના આદિવાસી અને અંતરિયાળ વિસ્તારોમાં ઉપલબ્ધ આરોગ્યલક્ષી સુવિધામાં ઉત્તરોત્તર વધારો થાય તેવા પ્રજાભિમુખ જિલ્લા પ્રભારી સચિવ શ્રી એસ.જ હૈદર અને જિલ્લા કલેક્ટર શ્રી ડી.એસ. શાહના માર્ગદર્શન અને રાહબરી હેઠળ જિલ્લા પ્રશાસન આરોગ્ય તંત્રએ પ્રજાજનોને તેમના વિસ્તારોમાં ઘર આંગણે જ એક પછી એક આરોગ્યલક્ષી સુવિધાઓની ઉપલબ્ધિ સાથે તેની લક્ષ્ય સિદ્ધિની દિશાની આગેકૂચ સતત જારી રાખીને પ્રજાજનોની જન સુખાકારીની ભેટ ધરવામાં નર્મદા જિલ્લો અગ્રીમ રહેવા પામ્યો છે. નર્મદા જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર કેપી પટેલે જણાવ્યું હતું કે જિલ્લામાં તિલકવાડા અને સાગબારામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા ગરુડેશ્વર અને દેડિયાપાડા ખાતેના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અગાઉ પ્રત્યેક દવાખાનામાં 18 લેખે કુલ 64 જેટલા જમ્બો સિલિન્ડર મારફત ઓક્સિજન સુવિધા પૂરી પાડવામાં આવી છે. તદુપરાંત અંદાજે રૂપિયા 17 લાખના ખર્ચે 200 લીટરની કુલ 8 ઓક્સિજનની ડ્યુરા ટેન્ક સામગ્રી જિલ્લા કક્ષાએ ઉપલબ્ધ થતાં તિલકવાડા, ગરુડેશ્વર, દેડિયાપાડા અને સાગરબારા તાલુકા કક્ષાએ બબ્બે લેખે આ ઓક્સિજન ટેન્કને જે તે તાલુકામાં ફાળવવામાં આવી છે, જે આગામી 1-2 દિવસમાં કાર્યરત. નર્મદા જિલ્લામાં આરોગ્યની સુવિધામાં માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તિલકવાડા, ગરુડેશ્વર, ડેડિયાપાડા અને સાગબારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને એસ.ડી.એચ. હોસ્પિટલમાં ઓક્સિજનની સુવિધા જે પ્રોવાઈડ કરવામાં આવી છે, જેમાં દરેક હોસ્પિટલ પર કુલ 18 જેટલા જમ્બો સિલિન્ડર ફાળવવામાં આવેલા છે જે કાર્યરત છે. તદુપરાંત તાજેતરમાં દરેક સીએચસી પર હાલમાં 2 જે ઓક્સિજનની ટેન્ક 200 લીટરની ફાળવવામાં આવેલ છે, જે 1-2 દિવસમાં કાર્યરત થઈ જશે. આમ નર્મદા જિલ્લામાં તાલુકા કક્ષાએ અને છેવટના વિસ્તારમાં પણ ઓક્સિજનની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે, જેના કારણે જે દર્દીઓને રાજપીપળા સિવિલ હોસ્પિટલ કે અન્ય જગ્યાએ ખસેડવામાં આવતા હતા એ હવે ખસેડવાની જરૂર રહેશે નહીં અને એની સારવાર તાલુકા કક્ષાએ થઈ જશે. અત્રેના તિલકવાડા તાલુકામાં સામૂહિક આરોગ્ય ખાતે 40 જમ્બો સિલિન્ડર પણ જિલ્લામાંથી કલેક્ટર સાહેબ સીડીઓ સાહેબની મહેનતથી આપને ચાલુ કરી દેવામાં આવેલ છે. તદુપરાંત આજે ઓક્સિજન ટેન્ક 200 લીટરની 2 નંગ આજે આવેલા છે, જે આપને ટૂંક સમયમાં કાર્યરત કરી દેવામાં આવશે.